નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલની અંદર। હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ જે પ્રસારણ થતું હોય છે એમાં જાન્યુઆરી માસ પ્રમાણેનું ધોરણ 3, 4 અને 5નું જે પ્રસારણ થઈ છે, ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય છે 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય છે 10 થી 10:30 વાગ્યાનો છે। તો આ રીતે અલગ અલગ જે પ્રસારણ છે ધોરણ 3, 4 અને 5ની અંદર હોમ લર્નિંગ અંતર્ગત દૂરદર્શન ડીડી ગિરનાર પર જોવા મળતું હોય છે। એમાં તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 23 જાન્યુઆરી 2021, 23/1/2021ને શનિવારના રોજ ધોરણ 3, 4 અને 5ની અંદર પ્રવૃત્તિસભર શૈક્ષણિક કાર્ય છે એ થવાનું છે, જેમની અંદર અલગ અલગ રસપ્રદ વિદ્યાર્થીઓને થાય એવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે। ત્યાર પછી ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થતું હોય છે એમાં જાન્યુઆરી માસ પ્રમાણેનો જે ધોરણ 6નો પ્રસારનો સમય છે 10:30 થી 11 વાગ્યાનો છે, ધોરણ 7નો પ્રસારનો સમય છે 11:30 થી 12 વાગ્યાનો છે, ધોરણ 8નો પ્રસારનો સમય છે 2:30 થી 3 વાગ્યાનો છે। આ રીતે અલગ અલગ પ્રસારણ છે ધોરણ 6, 7, 8ની અંદર જાન્યુઆરી માસ પ્રમાણે થતું હોય છે। એમાં તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 23 જાન્યુઆરી 2021 એટલે કે 23/1/2021ને શનિવારના રોજ ધોરણ 6ની અંદર સામાજિક વિજ્ઞાનમાં 7મું આવે છે ગુપ્ત યુગ અને અન્ય શાસકો। ત્યાર પછી ધોરણ 8ની અંદર સામાજિક વિજ્ઞાનમાં 7મું આવે છે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, અને ધોરણ 8ની અંદર સામાજિક વિજ્ઞાનમાં 3જું આવે છે ભારતમાં રાષ્ટ્રવાદ। આ રીતે ધોરણ 6, 7, 8નો અલગ અલગ જે પ્રસારણ છે એ શનિવારના રોજ થવાનું છે। ત્યાર પછી ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે, અને જાન્યુઆરી માસ પ્રમાણે ધોરણ 9, 10નો જે પ્રસારનો સમય છે 12 થી 1નો છે, અને એ જ રીતના ધોરણ 11, 12નું જાન્યુઆરી માસ પ્રમાણે જે પ્રસારનો સમય છે એ 3 થી 4 વાગ્યાનો છે। તો આ રીતે અલગ અલગ દૂરદર્શન ડીડી ગિરનાર પર જાન્યુઆરી માસ પ્રમાણેનું પ્રસારણ થતું હોય છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 23/1/2021, 23 જાન્યુઆરી 2021ના રોજ શનિવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાનમાં વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો પ્રકરણ 13મું છે, એનો ભાગ 4થો છે પ્રસારિત થશે, અને ધોરણ 12ની અંદર ભૌતિક વિજ્ઞાનમાં વિદ્યુત ચુંબકીય તરંગો છે પ્રકરણ 5મું, એમનો ભાગ 1 છે પ્રસારિત થશે। વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કયા ધોરણની અંદર કયા કયા પ્રસારણ છે એ શનિવારના રોજ થવાના છે। તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, અને તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને આ માહિતી દ્વારા એમને પણ ખ્યાલ આવે કે કયા ધોરણની અંદર કયા કયા પ્રસારણ થવાના છે। તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાય છે એની નોટિફિકેશન દ્વારા તમને જાણ થાય કે કયો વિડીયો મુકાયો છે એ તમે તાત્કાલિક જોઈ શકો। સાથે ચેનલ ઉપર પણ ઘણા બધા વિડીયોઝ મુકાઈ ગયા છે, તો એ ઉપર પ્લેલિસ્ટમાં જજો, તમારા ધોરણ પ્રમાણેના જુદા જુદા પ્લેલિસ્ટ જોવા મળશે, એમાં ન જોયેલા વિડીયોઝ છે એ પણ તમે જોઈ લેજો, જેથી કરીને ઉપયોગી દરેક પ્રશ્ન જવાબ છે તમારા ધોરણ પ્રમાણેના એવા પણ જોવા મળશે। ઓનલાઈન પરીક્ષામાં ઉપયોગી થઈ શકે એવા ઘણા બધા પ્રશ્ન જવાબ છે, સ્વાધ્યાય પોથી, પ્રવૃત્તિલક્ષી, અલગ અલગ બીજા ઘણા બધા તમારા ધોરણ અને વિષય પ્રમાણેના વિડીયોઝ છે જોઈ લેજો, ન જોઈએ તો। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।